SK TV पॉजिटिव न्यूज़ टुडे आज आपको मुलाकात कराने वाला है आदित्य लखी, लगान के एक बहुत ही मशहूर कलाकार बॉलर, जिसकी तस्वीर से आप उनको पहचान गए होंगे। लगान, भंवर, मुंबई से आया मेरा दोस्त, ओम, भूत, कालो और बहुत सी उन्होंने सीरियल की है। आप उनके स्क्रीनशॉट्स देख रहे हैं। दो बहुत ही बड़ी सीरियल भी उन्होंने की, छोटी बहू और अगले जन्म मोहे बिटिया। उसके बाद कई ऐसे नाम आप देखेंगे। और आज रूबरू हमने उनसे मुलाकात की होटल आरती में हमारी टीम के साथ। 21 साल से ऊपर हो गया है। आज ये फिल्म, इसके तस्वीर देखने के बाद आपको बहुत ही मज़ा आएगा। एक छोटी सी मुलाकात आदित्य लखी से STV इंडिया पॉजिटिव न्यूज़ टुडे के साथ। जय श्री कृष्ण। હું છું કાજલ ખેમચંદાણી અને તમે જોઈ રહ્યા છો સિંધી કચ્છી ચેનલ અને હવે તમે જોશો આજના મુખ્ય બ્રેકિંગ ન્યૂઝ। मैं प्रकाश रामचंदानी STV इंडिया पॉजिटिव न्यूज़ टुडे से बोल रहा हूँ। आज हम आए हैं यहाँ पे आरती होटल में और आपको मुझे बताते हुए खुशी होती है कि लगान फिल्म के एक बहुत ही मशहूर कलाकार, जो जिसको हम कचरा के नाम से जानते थे और उसके अलावा भी उनकी बहुत सारी पहचान है, हम आज उससे मिलने आए हैं। और उन्होंने हमारी टीम के साथ काम किया था, यानी हमने उनके साथ काम किया था। यहाँ पे राजू उदासी जी, प्रदीप जोशी और कारिया, क्या नाम, अरविंद कारिया जी हमारे साथ आए हुए हैं। तो आदित्य जी, आपने जब लगान फिल्म में काम किया था तो तब अमहनसी रहा है सिंधी कच्ची टेलीविजन। नमस्कार, मैं प्रकाश रामचंदानी STV इंडिया और पॉजिटिव न्यूज़ टुडे से बोल रहा हूँ। आज हम आए हैं आरती होटल में, गांधीधाम में। यहाँ पे हमारे साथ मौजूद हैं आदित्य जी। आदित्य के नाम से शायद इनको कम लोग जानते हो, लेकिन लगान के कलाकार, कचरा भाई जिसको बोलते थे, और काफ़ी अच्छी बॉलिंग की थी। हैट्रिक लिया था भाई, हैट्रिक लिया था। उसके हम झलके भी आपको थोड़ी देर में दिखाएंगे। आप नीचे हमारी क्लिप में देख सकेंगे और POP में भी हम आपको दिखाएंगे उसमें। तो आदित्य जी से हम आज मिलने आए हैं। हमारे साथ मौजूद हैं उनके साथ जिन्होंने काम किया था। आमिर खान के साथ इन्होंने काम किया, उसके बाद बहुत सारी पिक्चर में काम किया। तो आइए हम उनसे मिलते हैं और पूछते हैं। आदित्य जी, आपकी सबसे पहली फिल्म कौन सी थी? सबसे पहले तो મને બહુ જ ખુશી થાય છે કે તમને બધાને આટલા વર્ષો પછી મળું છું और बहुत अच्छा लग रहा है कि मैं काफ़ी सालों के बाद कच्छ वापस आया। बहुत अच्छा, हमको खुशी हुई आपसे मिलके हुए। आपने हमको याद किया और हमको आज 21-22 साल के बाद नाम से, शक्ल से पहचाना, और आप आज बहुत सारी फिल्मों में काम कर रहे हो, ये भी एक बहुत बड़ी बात है। तो मेरा वही प्रश्न था पहले कि आपने जो सबसे पहले फिल्म की थी वो लगान की थी या उससे पहले और कोई की थी? नहीं, उससे पहले मैंने ओम दरबदर फिल्म की थी, फिर रिहाई, जो जीता वो सिकंदर, कभी हाँ कभी ना, और उसके बाद लगान। उसके बाद लगान की थी और लगान ने तो आपकी बहुत पॉपुलैरिटी हासिल की। तो उसके बाद आपको काफ़ी हिंदी, गुजराती मिली होगी। लगान के बाद बहुत सारी हिंदी फिल्म्स मिली बहुत सारी, और काफ़ी फिल्म्स मैंने की। और अब तक मैंने करीब 60 फिल्म्स कर चुका हूँ अब तक। और मैंने डेली सोप्स भी काफ़ी की, छोटी बहू सीज़न 2, अगले जन्म मोहे बिटिया की, जो काफ़ी सारी टेलीविज़न भी मैंने बहुत सारी की। बहुत अच्छा, बहुत बढ़िया, बहुत खुशी हुई हमको कि आज हम इतने अच्छे बड़े कलाकार के साथ बैठे हुए हैं, जिनको डेली सोप में बहुत सारे लोग देखते भी हैं, बहुत सारे चैनल्स पे। तो करीब करीब कौन से चैनल्स होंगे जो पॉपुलर? मैंने एक्चुअली डेली सोप मैंने 2009 से लेके 2013 तक की, 4 साल मैंने अलग-अलग जी टीवी के लिए किया। जी टीवी के दोनों, ये दोनों मेरे डेली सोप जो थे वो जी टीवी के लिए। તમે ગુજરાતી કલાકાર પણ છો एकदम।
અને તમે ગુજરાતી ફિલ્મો કે નાટકો કે સિરિયલોમાં પણ કામ કર્યો છે. મેં સિરિયલ તો બહુ પહેલાં કરી હતી, પણ મેં 2016 કે 17માં એક ગુજરાતી ફિલ્મ કરી હતી ભવર, અને એક નવો સ્ટેપ લીધો છે મેં હમણાં જ એક ગુજરાતી પિક્ચર પ્રોડ્યુસ કરી છે જેનું નામ છે ખપે. ખપ્પે. હા, ખપ્પે. એટલે અને એ ખપે અમે નખત્રાણામાં શૂટ કર્યું. તો ખપે હવે આ વર્ષે અમે રિલીઝ કરવાનું વિચાર છે. દિવાળીની આસપાસ. હા, એટલે ડેટ હજી એવી ફિક્સ નથી થઈ, હા, દિવાળી પણ વી આર લુકિંગ એટ અ ગુડ ડેટ. વેરી ગુડ. અને બીજું, આજે તમે ગાંધીધામ આવ્યા, કચ્છમાં આવ્યા છો, તો કોઈ ઉદ્દેશ્ય લઈ આવ્યા હશો કે? હું આવ્યો છું ગાંધીધામ, એક તો મારે ચોખંડા મહાદેવનું દર્શન કરવું હતું, તો એના માટે પણ આવ્યો, અને એક ભદ્રેશ્વરમાં એક ક્રિકેટ મેચ છે આજે, શેની મેચ છે? ક્રિકેટની જ છે, પણ હા, ક્રિકેટ મેચ છે જેમાં હું ચીફ ગેસ્ટ છું, ફાઇનલ છે, તો એ આજે સાંજે છે, તો એ અટેન્ડ કરવા આવ્યો છું. બિલકુલ બિલકુલ. લગાન ફિલ્મમાં પણ પોતે ક્રિકેટર હતા, બોલિંગ કરી હતી, અને એ એંગલ રાખીને એક લગાનના મોટા કલાકાર જે 11 પ્લેયર હતા એમાંના બહુથી સિરિયસ કલાકાર કહેવાય, અને એમને ખાસ કરીને એમની બોલિંગ માટે જ આમિર ખાને પસંદ કર્યો હતો. પછી આમિર ખાન સાથે અને ગાંધીધામમાં ભરતભાઈ ગુપ્તા છે જે મારા મિત્ર છે, એ મને અહીંયા લઈ આવ્યા. એમને મને કીધું કે અહીંયા ભદ્રેશ્વર ગાંધીધામ કચ્છ માં ક્રિકેટની ફાઇનલ મેચ છે ગામની, તો તમે આવશો? મેં કીધું હા, હું આવીશ, 100% આવીશ, કેમ કે મારે કચ્છ આવવું હતું. તો અમારી ટીમ પ્રદીપભાઈ જોશી, રાજુભાઈ ઉદાસી, કારિયા, અરવિંદભાઈ અને હું પોતે પ્રકાશ રામચંદ્રાણી આપનો આભાર માનું છું અમારા સાથે મળ્યા. હવે જ્યારે પણ આવો અમારા કચ્છમાં, અમારા સ્ટુડિયોમાં પણ આવો, અમારે જ્યારે પણ મુલાકાત લો. અરવિંદભાઈ કારિયાની દુકાને પણ જવાનું છે મારે. અરવિંદભાઈ કારિયાની દુકાને અંજારમાં છે. હા, અને હું લઈશ અગરબત્તી, ધૂપ અને બધું જ લઈશ. જેસલ તોરલ ગુજાબા. અને હવે અમે તમને અરવિંદભાઈ કારિયાથી પણ મળાવશું. અરવિંદભાઈ કારિયાએ જે ફિલ્મ કામ કરી હતી, આમના સાથે કામ કરી હતી, એમાં એક બહુ નાના રોલમાં હતા, અને એ લગાન ફિલ્મમાં કામ કર્યા પછી આજે એને કેટલી પ્રગતિ કરી છે, એણે જે તમને વાત કરી એ વાકઈ કાબિલે તારીફ છે. તો આવો મળીએ અરવિંદભાઈ કારિયાને. અરવિંદભાઈ જી, તમે લગાન ફિલ્મમાં કામ કર્યું હતું 1999માં. જી. તમારો રોલ તો બહુ નાનો હતો, પણ આજે હજારોમાં પબ્લિક હોય એમાં તમને આજે આદિત્યભાઈ ઓળખી ગયા. મને ખ્યાલ છે કે આમિર ખાન પણ તમને નામથી યાદ કરતા, એટલે એ તમારી ખાસ પહેચાન છે. પ્રદીપ જોશીભાઈની ખાસ પહેચાન છે, રાજુભાઈની છે, તમને નામથી. ચીનરભાઈ હતા, એ તમને યાદ કરતા હતા. તમારે એક ખાસ વાત છે, જે ઇન્સિડન્ટ છે જે છે ભૂકંપ વખતે થયો હતો, એ તમને અમે 2 લાઈનમાં કહેશો. જી, ભૂકંપ પછી એટલે કે આમિર ખાનને એ લોકો અહીંયા આવ્યા હતા, અને એમને 21,500 રૂપિયા જે એમને આપ્યા હતા કે કલાકાર તરીકે અમે જેમાં કામ કર્યું હતું. અહીંયાથી 42 કલાકારો જે હતા કચ્છમાંથી, જે લોકો પસંદ કર્યા હતા. આમ તો ભલે બધા જુનિયરમાં જ હતા, પણ આમ 42 કલાકારો જે હતા એ થોડા અલગ હતા એની અંદર. તો એ લોકોને બધાને 21,500 એ લોકોએ આપ્યા હતા, અને એ 21,500માંથી મેં મારો ધંધો સ્ટાર્ટ કર્યો હતો. અને આજે બહુ સારો બિઝનેસ છે મારો. અંજારમાં જેસલ તોરલ પૂજા કરીને મારી દુકાન છે, જેમાં આયુર્વેદિક, અગરબત્તીનું હોલસેલ રિટેલ અને પૂજાપાની દરેક વસ્તુ અમે રાખીએ છીએ. તો હું તો એ શ્રેય આમિર ખાનને જ આપીશ કે એ લોકો એમને 21,500 એમના કારણે તમે બહુ પ્રગતિ કરી. એમના કારણે જ. અને આજે તમે પણ ઘણી પિક્ચરમાં રોલ કર્યા છે, એક્ટર તરીકે કામ કર્યા છે, નાના નાના રોલ કર્યા છે, મોટા રોલ કર્યા છે, તો એ પણ અમને 2 લાઈનમાં બતાવજો. જી, મેં ચિત્કારમાં કર્યું હતું સુજાતા મહેતા સાથે. બરાબર. પછી સ્વર્ગ, ગરીજ પાંજો સ્વર્ગ કરીને કચ્છી પિક્ચર કરી હતી. એ લગભગ 8 કે 10 પિક્ચર અહીંયા કચ્છમાં કરેલી છે. આમ ટીવીમાં પણ કરેલું છે, કોમેડી શોની અંદર. તમે આદિત્યભાઈના માટે શું કહેશો? આદિત્યભાઈ બહુ સારા કલાકાર છે. લગનમાં જેમનું હતું ને એક મેસેજીસ કેરેક્ટર હતું એમનું, એટલે બહુ જબરદસ્ત હતું એમનું કેરેક્ટર. આખું અલગ જ તારું છે બધા કરતા. અને મને લાગે છે કે કલાકારોને સિલેક્ટ કર્યા પછી, એ કલાકારથી મળ્યા પછી એમ લાગે છે કે બધા હસતા ચહેરા છે અને કેટલો પ્રેમ ભાવથી મળે છે. એ એક બહુ મોટી વાત છે એ લગાન ટીમની.
જી આજે પણ આશુતોષ ગવારીકરજી છે કે આમિર ખાન છે એ લોકો અમને બહુ સારી રીતે ઓળખે છે, એ મોટી વસ્તુ છે. મહેરબાની, થેન્ક યુ. જોતા રહેજો અમારો STV ઇન્ડિયા અને સિંધી કચ્છી ચેનલ સાથે હવે પોઝિટિવ ન્યૂઝ ટુડેમાં. જી થેન્ક યુ.